આપવામાં આવે છે મશીનના આધારે એ લોકોએ એનું જે એના અમે આ દરેક પ્રકારના કેમિકલ અને વાપરીને તમામ ટેસ્ટ કરી છે એવું દેખાડે કે કયા તત્વો વધારે છે કયા તત્વો ઓછા છે. ટીચર છે એ બનાવે છે આપણને કામ છે એ કારીગર પત્રક જેને કહેવામાં આવે છે આપણી જે જમીન છે આગલી છે એમાં અમે જે આ જે એમને